जय माताजी मित्रों, रूबी किचन कीમાં તમારું સ્વાગત છે। તો બધા જ ગુજરાતીઓનું ફેવરેટ એવું કાઠિયાવાડી સેવ ટામેટાનું શાક આપણે બનાવીશું। તો જોતાં જ ખાવાનું મન થઈ જાય અને માગીને ખાઓ એવું આપણે આ શાક બનાવીશું, જે ટેસ્ટમાં અને લુકમાં અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગશે। ફક્ત મસાલા કરવાનો જ ફરક હોય છે। तो ढाबा पर मळे तेवुं ज आपणे आ शाक फक्त 10 ज मिनिटमां बनावीने तैयार करीशुं। अने जे पहली वखत बनावता हशे ते पण आ शाक एकदम सरस रीते बनावी शकशे। आ शाक तमे डिनरमां बनावी शको छो अने तेनी साथे रोटला रोटली के परोठा बनावशो तो आ शाक एकदम सरस लागशे। तो आपणे ढाबा स्टाइल सेव टामेटानुं शाक बनाववानुं शरू करीए। तो सौथी पहला आपणे मसालो करी लईए। तेनी माटे एक आ नानी वाटकी लई लेवानी। अर्धी चमची लाल मरचुं पाउडर, अर्धी चमची काश्मीरी मरचुं, अर्धी चमची हळदर, 1 चमची धाणा जीरु पाउडर। तो आपणे आ 1 चमची जेटलू दही नाखीशुं। दही नाखवाथी टामेटानी ग्रेवी एकदम सरस क्रीमी अने तेनो लुक पण सारो आवशे। बराबर मिक्स करी लईशुं। अने 1 चमची जेटलू पाणी नाखीशुं। बराबर मिक्स करी लेवानुं। आने आपणे साइडमां मूकी दईशुं अने हवे आपणे शाक बनाववानुं शरू करीए। तो आपणे कढ़ाई मूकी दीधी छे। तेनी अंदर 4 થી 5 मोटा चमचा तेल नाखीशुं। आ टामेटानी शाकनी अंदर तेल वधारे पड़तुं नाखवुं पड़े छे तो शाक सरस लागे छे। तो तेनी अंदर आपणे राई नाखीशुं। तो आपणी राई सरस ततरी गई छे। आपणे चपटी हींग नाखीशुं अने आ 1 चमची आदू लसण अने जीरानी पेस्ट नाखीशुं। बराबर मिक्स करी लईशुं। सौथी पहला लसण आदू अने जीरानी पेस्ट नाखवाथी शाकनो स्वाद एकदम सरस आवे छे। आ 2 लीला मरचा नाखीशुं। अने आ 2 થી 3 टामेटा लीधा छे, जे एकदम पाका लेवाना। आ रीतना कट करी लीधा छे तो आपणे ते नाखीशुं। बराबर मिक्स करी लईशुं। तो स्वाद प्रमाणे मीठुं नाखीशुं, कारण के मीठुं नाखवाथी टामेटा जल्दी गળી जाय छे। तो आपणा टामेटा एकदम सरस गળી गया छे। तो हवे तेनी अंदर आपणे जे मसालो बनाव्यो हतो दहीवाळो ते नाखीशुं। बराबर मिक्स करी लईशुं अने 2-3 मिनिट माटे आ रीतना જ હલાવીશું, એટલે દહીં ફાટી ના જાય અને ટામેટાની અંદર એકદમ મિક્સ થઈ જાય। રીતના પહેલેથી મસાલો બનાવ્યો હશે તો તમે જોઈ શકો છો એકદમ સરસ મસાલો તેલમાં ચડી ગયો છે। શાક તો દરેકના ઘરમાં બનતું હોય છે, પણ આવી નાની નાની ટિપ્સ તમારે કરવાથી શાકનો સ્વાદ एकदम 10 ગણો વધી જાય છે અને શાક પણ એકદમ સરસ બને છે। આપણી ટામેટાની ગ્રેવી એકદમ સરસ બની છે અને તેલ પણ છૂટું પડી ગયું છે। તો હવે આ સ્ટેજ ઉપર આપણે આ 2 ટામેટાને મેં મિક્સરમાં એકદમ પીસી લીધા છે તો તે નાખીશું। આ ગ્રેવી નાખવાથી શાકનો રસો એકદમ સરસ ઘટ બનશે। તમે હોટલમાં
અને ઢાબા ઉપર ખાવશો તો એકદમ સરસ ઘટ શાક હોય છે. તો આ રીતના કરવાથી શાક એકદમ સરસ ઘટ બનશે. તો હવે આપણે 2 મિનિટ માટે ઢાંકી રાખીશું. તો આપણે ચેક કરી લઈશું. 2 મિનિટ પછી તમે જુઓ છો તેલ એકદમ સરસ અલગ થઈ ગયું છે અને શાક એકદમ સરસ દેખાય છે. તો હવે આપણે તેની અંદર પાણી નાખીશું. તમારે કેટલી ગ્રેવી કરવી છે તે પ્રમાણે પાણી નાખવાનું. આ મસાલાનું પાણી છે તે મેં 1 વાટકી લીધું છે. બરાબર મિક્સ કરી લઈશું. તો ગ્રેવીને ઉકળવા દઈશું. આ શાક 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં તો એકદમ સરસ લાગે છે. જે લોકો ના ખાતા હોય તે પણ માગીને ખાશે એવું બનશે આ શાક. તો આ રીતના એકદમ અલગથી મસાલો બનાવવાનો, એટલે તમે જોઈ શકો છો એકદમ સરસ શાક બન્યું છે. ગ્રેવી ઉકળી ગઈ છે તો આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે સેવ નાખીશું. આ રીતના થોડીક જાડી સેવ હોય તે જ નાખવાની. આનાથી પણ એક પાતળી સેવ આવે છે સેવ ખમણીની, તે નહીં નાખવાની. આ સેવ નાખવાથી શાક એકદમ સરસ બનશે અને સેવ પણ અંદર એકદમ લૂંદો નહીં થઈ જાય. તો આ 1 વાટકી સેવ નાખીશું. બરાબર મિક્સ કરી લઈશું. તો શાકને આપણે 1 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. 1 મિનિટ પછી આપણે જોઈ લઈએ. તો શાક એકદમ સરસ બન્યું છે. તમે જોઈ શકો છો આપણું શાક એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તેનો લુક અને ગ્રેવી એકદમ સરસ બની છે. તે જોતાં જ મોઢામાં પાણી આવી જાય. તો ઉપર થોડા ધાણા મૂકીશું. તો તૈયાર છે આપણું સેવ ટામેટાનું શાક. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું સેવ ટામેટાનું શાક બન્યું છે. જે લોકો પહેલીવાર બનાવતા હશે તે પણ આ રીતના બનાવશે તો તેમનું પણ શાક એકદમ આ રીતના પરફેક્ટ બનશે. ફક્ત મસાલા કરવાની જ ખૂબી હોય છે. જો તમારો મસાલો અને વઘાર સરસ હશે તો તમારું શાક પણ આ રીતના એકદમ પરફેક્ટ બનશે. તો તમે ઘરે આ શાક ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં કહેજો કે આ મારી રેસીપી તમને કેવી લાગી. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.